હતા ઈ હાલ્યા ગયા ભાઈ હંસ હતા ઈ હાલ્યા ગયા જેને મરી નહીં આપ્યા ઓ ભાગી જીવને કિસે કુટિલ હરદાણા कुटिल हरदाना काग संगत कहो क्या जय करिए हो क्या जय करिए हो क्या जय करिए उरती रागण करी भाई मरत लोक માં ફરીએ અમારે બાપુ આયા બેઠા છે એટલે ખાસ મળશે દીદી આવા શબ્દોના પારખું તે દિલે છે સંત સવા બાબા કે હસલા હતા ઈ તો હાઈલા ગયા ગાણું વાણું અને દુજાણું એક ગાણું એક વાણું વાણું એટલે વગાડવાનું અને એક દુજાણું આ હાથી ભાવની વસ્તુ છે પ્રેમ ગાવાનું છે ને ઘણા એને એમ થાય કે ભાઈ ઓલા હારું ગાય ઓલા હારું ગાય હા હારું ગાય ખરાબ કોઈ નથી ગાતું પણ એને થોડોક અંતરથી ખીલવા દેવો અંતરથી જ્યારે ભાવ આવે ને ઈ વસ્તુ આખી અલગ હોય એટલે ગાવામાં વસ્તુ ભાવ જોઈએ વગાડવા વાળામાં ભાવ જોઈએ હમણાં સંતવાણીનો એક હિરલો તારલો અમારા સબીર ઉસ્તાદ નિરંજન બાપુ બોલ્યા એ કે એની આંગળી નથી વગાડતો એનું રૂહ એનું હૃદય વગાડે એમાં ખોવાઈ જાય સંગીતમાં અંદર ને અંદર ખોવાઈ જાય અને બીજું દુજાણ એ હોય ગાય હોય કાયદેસર પાર હોય મેલે ને એમાં દૂધમાં ફેર હોય નંદીક્ષણ મારી દૂધ ને એમાં ફેર હા માલધારી બેટા ખબર તને 3:30 વાગ્યાનું સમય થયો છે અને એમાં અમારી વિજવાડિયા પરિવાર રંજીતભાઈ થાકી નથી ને તો ટેકો ન લેવાય બોલતા શીખવું હોય તો પેલા બેહતા શીખવું પડે પેલા બેહતા આવડે પછી બોલતા આવડે આ ઝીણી ઝીણી વાતો છે પણ સમજ્યા જઈએ દેવસી બાબા જોજી કઈટા તો પૈડા આડી કરી એ વાતું છે બહુ ઝીણી નું બોલું લોઢા કાપી નાખે સીણીયું વાતું કે બહુ ઝીણીયું પણ લોઢા કાપે સીણીયું કમાઈ છે એના કુળમાં વિહોતમાં બેઠા છે અને અમારી અટક કુંઢિયા મૂળ અમે અહીંયા કોંઢના અમારા કુળમાં પણ માં 20 ગુજારીમાં વિહોત બેઠા છે કોઈ માતાજીને 2 હાથ કોઈને 4 હાથ કોઈને 8 હાથ માં વિષંભરી જેને 20 ગુજા 20 હાથ આમ અમારે એની બાજુ લુણસર સાઈડ આવો તો અહીંયા અમારે લુણા દાદા થઈ ગયા અને અહીંયા અમારે નતા બાપા ભલામણા જેને મારી મારી હોતની કેવી બંદગી કેવી ભક્તિ કરી હૈસી મારી ભલામણા રતા બાબા જેવા ઝાડવાએ મારી વા વિહોતની ભક્તિ કેવી કરી મારા વીજવાડિયા કુળનો જો માળો વિખાવા દો મારા વીજવાડિયા કુળને જો નો ધારા મૂકું ને એટલે મને બાપ રતાની દેવીને મને વિહરીને ખોજ લાગી જાય ભાઈ
જો ઝોલો લઉં ત્યારે તો મને ભુજાડી મને વિહોત મારી માં વિહોત આવ્યા છે ત્યારે મરી ગુલાબી ભાગનારી હા મરી ગુલાબી ખેદનારી રે રે પછી ખાડું માં આવે મારી ખડતાળ તો રે ઓલો પાડો કાઈ પણ સાડે નહીં રે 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 પણ એમાં મારી માં પારધર અસલમાં જો તો પારક રહ્યા તો સેજ નામ ઓલું થઈ જાય મારી હિરિયા લાસુડીના મેવાડા દંગડાનો ધણી કહેવાય મારા હિરિયા દેશ જાગી વિદેશ જાગી પણ ઢાકા બંગાળા કામ રૂદીમાં મારા હિરમલ જાતો ભલા માણા ઢાકા બંગાળામાં હિરિયો ગયો કે દીવીએ ઢાકા બંગાળામાં જવાની ના પડી આવું ઢાકા બગાડામાં હૈસે શું માતાજીએ ના પાડી હતી તોય ગયો સાંભળજો માલધારી માતાજી ના પાડે ને જાવ તો શું દૈસા છે ઢાકા બગાડામાં ગયો માથે પાણીનું બેડું લઈ લાસુ પાણી ભરવા ગયા ગામમાંથી નીકળ્યા ત્યાં તો લાલવાદી ફૂલવાદી પૈરા ડોસલિયા ગારું લાસુનું રૂપ જોઈ ગયા અને રૂપની માલિકા મોહિત થયા અને લાસુ માથે કામણ કરી અને લાસુનું પ્રાણ પંખીડું ઉડાડી દીધું એની અવસ્થા હતી પણ પોતાની મંત્ર શક્તિથી ખાલી એનું પંખીડું ઉડાડ્યું અને શમશાનની માલિકા જેની દફન ક્રિયા કરી નાખી અહીંયા સાજન સાંભળે હિરિયો રોવે હતા ગાય છે એના પાછળ કઈ કહાની અને વા પછી રાતે અડધી રાતે વાદીએ જઈને ઓલી ઘોર ખોદી અને લાસુડીને બારે કાઢી અને લાસુભાઈ માંગણી કરી અને તઈ લાસુડી પર રોવા મળી ગઈ મારી વધે એમાં લાવી લૂંટાવ્યો ને ઈ વેળાનું આ ગવાણું છે શું હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે પાર કરી વિના તારો હિરિયો રોવે પાર કરી વિના તારો હિરિયો રોવે હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે ઢાકા બંગાળામાં હિરિયો રોવે ઢાકા બંગાળામાં હિરિયો રોવે પણ એવા આ કુળમાં મામાદેવ પર બેઠા છે આખી રાતમાં દર્શન નથી કર્યા ખાલી બે કડીમાં મામાદેવને પણ આપણે યાદ કરી લઈ એ મોજીલો મામો મારો મોજીલો મામો મોજુ કરાવે મામો મોજુ કરાવે જો કરાવે જો મોજીલો મામો મારો મોજીલો મામો મોજુ કરાવે મામો મોજુ કરાવે જો એકાદી સિગરેટ નો પીવી પડે
રાઠોડના કડબ આકલાની માલિકા મારી ગડદલાલા ગોખ વારી મારી ખોડિયાલ જેવો ધણી બેઠો હોય સોમલદેવ પરમારના દીકરી પાનેતર હાલું ઓઢતા નથી એને ખબર હતી કે આ પાનેતર ઓઢી સુંદરી ઓઢી એમ જો સોરી વગર વસે જાય છે તો સોરી બચારે મારો સુડલો નંદવાવાનો છે હવે ઘડી બે ઘડી હાટુઆ હાડું સુંદરી ઓઢી શું કરવું છે સાબ પાસી આવી પણ રા ભેગી તો જાનડિયું થઈ ખોડિયાલ ને હાથે બેનું ગઈ હતી ઈ બાયુ જીની જીની ચર્ચા કરવા માંડ્યા સોમલદેવ પાનેતર હાલું ઓઢવાની ના પાડે ટૂંકમાં વાત કરું તને આઈ ખોડિયાલ હાથમાં સાબની થાળી લઈ પાનેતર લઈ સુંદરી લઈ આય મારી દીકરી લે આ પાનેતર આ સુંદરી ઓઢી લે તઈ સોમલદેવ કીધું કે માં આ પાનેતર મારે તે ઓઢાય એમ નથી આ સુંદરી ઓઢી અને ચોરી મંગળ વચ્ચે જાય મને ખબર છે આજ મારો ધણી હાથે વરે પહેરવા આવ્યો છે આયા ના એનું સરથી ધડથી મસ્તક જુદું થઈ જાય અને તઈ માથે કાળો ભેડિયો હાથમાં તરસુ લસણ સ્વરૂપની માલિકા આવી અને આ ખોડિયાલે કીધું બેટા એ જેની જાનડી બનીનું ખોડિયાલ આવી હોય મારા કવાટ સામે કોઈ મીઠ નો માલીએ કે તો સોમલદેવે કીધું મારી ચૂંદડી તો ઓઢું છું પણ મારી ખોડિયાલ મારે તને એક શબ્દ કેવો છે સાંભળીશ જુવાનિયા ઈ સોમલદેવ પરમાર ખાસ બહેનો દીકરીઓની અહીંયા હાજરી છે એટલે સોમલદેવ પરમાર કહે છે આ ખોડિયાલ ને શું કહે છે એ અમર રાખજે માં મારો ચૂડીને ચાંદલો સુધલો કઈનો સને તો હાથીના દાંતનો સુધલો કઈનો સને તો હાથીના દાંતનો અરે જોજે નંદવાઈ જાય મા મારો ચૂડીને ચાંદલો મારી માં મેલડી નિર્દલિયાનું નાણું બની જાય સમય આવે ને રાવણદેવ નિર્દલિયાનું નાણું બની જાય કોક દી કેવો સમય આવે એ વગર નાણા નો વકીલ બની કોર્ટના દરવાજે આવી અને ઊભી રહી જાય કોક દી કેવો સમય આવે દવાખાનાની માલિકા સર્જન ડોક્ટર બની જાય પણ બેટા હું તો દયાનો સાગર છું એ બીજી જાવને તો રાજા બનાવું અને કદાચ સંજો મારી મેરડી એનો કોઈ ગુનો કરે અને જો રૂઠી જાય એ હાથમાં વાટકો રહી બજારમાં ભીખ મંગાવું
મેલડી જા મારી મેલડી મારી મેલડી જીવતાનો જાનૈયો એને મુવાનો કાંધિયો બની જા એ જીવતાનો જાનૈયો જીવતા હોય ત્યાં લગી લાડ લડાવે પણ એ કદાચ છે મારા રામના ઘરના તેડા આવે અને જે મેરડી જખી અને જીવ કાઢ્યો હોય અને બેટા જો તારી નનાવીને સંસાર લગી ઓરાવા નો આવું ને એ તને તો રાઠોડમાં બેઠી ખોટી પડવું હોય બેઠી ખોટી પડવું હોય પણ એમાં અહીંયા બાજુમાં અમારે મકાબા ભૂરા દાદા એમને પણ આપણે યાદ કરી લઈ તલવારું ની પડે એને ગોળીયું ન વરહે સુરા એ સન્મુખ નડે યાદ અરે બોલા કાજર નર ના પડે ભગા અહીંયા બાજુની માલીબા મગાબા પૂરા દાદા બેઠા છે જેની ખાંભી પૂજાતી હોય જેના પાડિયા પૂજાતા હોય પણ સુરવીરનો પાડિયો કેવો હોય આજ પુરુષોત્તમ મારિયા મારા લરણા કેરી રાધીના આપે છે ખાબર કવિ હાથમાં માંડ હાય તલવાર લઈ અને કદાચ યુદ્ધની માલિકા સંગ્રામ ખેલતા હોય પણ કેમ રણસિંહ ગાવા ગયે સુદાદા ગયે રણસિંહ ગાવા ગયે સુદાદા ગયે આયર ભાગે પડે રણસિંહ ગાવા ગયે ભાગે પડે તબી બોલું બધી નાક કબી શેષ પડે આવા સુરવીર નર તો ક્યાં ન મળે ને જાને તળવા અવસર મળવા ભગત સુગલ રંગ કરે દાદા ભગત બોલ મકાબા હુરા દે ભાઈ પશ્ચિમ માં ઉગે સુરાવર સિંહ
જય હો જય હો એ પછી પાલખ માની વીરતને પૂજવી ગુણ ભુજની રાણી તને થોડા પાથરે અરે જેને ખોરા ભરાવની વીર ખેતલા સોપડી જો જાવે વિરાતા સોપડી જો જાવે વિરાતા જેના અવસર કોઈને ઉકલે નહીં પણ કેળાવો મારી ચાવલ ધાવડી ના યાગે માનવીર ખેતલા અરે ગીતો વાંચીને બતાવે ખેતલો પણ ભાઈ મારી મકવાણાના કળબ આગળનો ધીગડો ધણી અરે મારી રાતડી ગોમ વારી મોદડિયાના ધામની દીવી ભેખનો દીકરો છે મિત્રો ધર્મ શું છે એની ખબર હોય 1000 માણા બેઠું હોય 2000 માણા બેઠું હોય 500 માણા બેઠું હોય એમાં હંધાઈ હરખા ન હોય તો કેવા હસલા હોય ને હાસા મોતીની રાહ જોઈ બેઠા હોય પણ અહીંયા માથકની માલિકા કદાચ છે દુબરું ઝૂપડું ઈસી મળી પણ દિનેશી તમારી સામે એટલું કહું છું મારા દુબરા ઝૂપડા લે માયા મેલતી એ મારી માં ચાલું મારા દુબરા ઝૂપડાની માયા મેલતી થોડી બુડી છે હો મારું દુબરું પાણી છે મારું દુનિયાનું દુબરું પાણી ખબર મારા દીકરા તારું દુબરું પાણી વીર મને મકવાણાની ચાવલ ને વાલું છે અને જુગમાં જો તારા પાણીથી શેટી જાવ ને એ તને મને મકવાણાની ચાવલ ને ખોટ લાગે છે મારા દુબરા પહુડા એ પહુડા તારા નથી તો મારી સામના છે અને તારા પહુડાને મેલી જો સોકડીયું શેટી જાવ ને એ તેની તો જગતમાં મને મકવાણાની ચાવને ખોટ લાગે હો
મારી રાતડા ખડાના રાવની દેવી અરે મારી દેખના ભગવા દંડાવાળી મળે કે બેટા આ માથકની જગ્યા માથે ઓલા પેથિયા ઘોડે કદાચ ડુબર જાણી કોઈ હેરું માંડે અને આંગળી સીધે અને જો નાગણી બની છોટી નો જાવને એ તો મને ગાંડી ધાવડી ને ખોઈ લાગે ભાઈ પેથિયા ભાઈ આવી લીધું મારા પેથિયા તું તો શોખ જાગસ અરે નડે ખા દિવસની પેટમાં ભૂખ પડી છે કેમ નીંદર આવે જાગું છું અત્યારે અડધી રાતે કે હા તને વાત કેવા આવી છું શું મળી મારા પેથિયા મારે ધાવડીને ખાવું મને જમાડીને મને ભૂખ લાગે મને ધાવડીને જમાડીને મારા પેથિયા કસોટીનું ધર્મ છે દુઃખનું ધર્મ છે સુખનું ધર્મ નથી ભાઈ આના હાથ તો દુઃખ બેઠવું પડે સાના ખૂણે એકલું રોવું પડે મધરી રાતે રોવું પડે હું કયું નો કહું છું ને કેમ ધૂણે દેવી નો આવે નકરા ડાકલા વગાડીને અમે રાગ કરીને દેવી આવે એવું ન હોય કોક દીક મધરી રાતે અંતરથી આહુડું પાડજો મધરી રાતે કોઈ ન હોય તમારા ઘરના માણસો પણ હુઈ ગયા હોય અને તઈ મધરી રાતે કોક દીક આહુડું પાડજો કષ્ટ મળે મારું મોયને જો નહીં મારું મોયને જો નહીં ભાઈઓ મેલી લઈ ગયા જગત મેલી વ્યુ ગયું કોક દી ઓરતો થયો છે દુનિયાનો આ મકવાણાનો ઓરતો થયો છે ભાઈઓ મેલી વ્યાઈ ગયા જગત મેલી વ્યુ ગયું પણ મારી મને ગરીબને જાણી મારું દુબરું ઝૂપડું જોઈ મારી ધાવડી કપોરો મારજો અને કદાચ છે ને આમ જો એક દી જેમ કુંડળીના પાલવના શેડામાં જવના દાણા ચણવા કુંડળી બનીને આવી હતી એમ જો મધરી રાતે કુંડળી ગોળે ટવકો ન કરું થતી તો મકવાણામાં બેઠી ખોટી પડું ભગવાન દાદાની દીવી જોઈતી પણ મારા દિનિયા મારી વસ્તીને કજી મારા મકવાણાને કહી દી એ માણા વાહે નો આલે મારી ધાવડી વાહે આલે અને હું ધાવડી કહું એટલા ડગલા ભરે બેટા અને બેટા જુગમાં જો તમારા ઈ ભાગલેથી જો શેટી જાવ ને એ તેથી મને ધાવડીને હકાઈ જઈ તો નહીં જાય
ખરેખર ચોકમાં જોઈ તો મારી ચોકવારી મેરડી, હા, અને આમ ઝાપે મારી ઝાપાવાળી મેરડી. પણ હવે તો આમ જો હંગાતાનું થઈ છે, હંગાતાનું. ત્યાં પણ ઝાપાવાળી મેરડી મંડળ બન્યું છે ને. પણ એક સેવા ભાવ, એમાં કઈ કમાવાનું, કઈ ભેગું કરી લેવું એવું કઈ નથી. આ હાથું જે કરે છે એ ગામની શોભા છે. ધર્મ હાટું થઈ પોતાનું ઘર મેલે, પરિવાર મેલે, પોતાનો ધંધો મેલે. જ્યાં માતાજીનો વાયક આવે બાલુડાઈને નામ લઈને હાલી નીકળે. પણ કોઈ ગામડે રંગવા જેથી જવું હોય માતાજીને લઈ તો એ કદાચ મારી ઝાપાવાળી મેરડીને એટલું કે અમે જાય છે ને ત્યાં અમારી હારે અમારી માં ન હોય, અમારો બાપ ન હોય, ત્યાં કાકા કુટુંબ અમારી હારે કોઈ ન હોય. પણ બેટા એ તમારી હારે માં ન હોય, બાપ ન હોય, કાકા કુટુંબ ન હોય તો મારા ડગલે ડગલે હું ઝાપાવાળી મેરડી તમારા ભેગી આવું, ભેગી આવું. કદાચ મારું નામ લઈને હાલતા થાવ અને મારા નામનો નેજો લઈને હાલતા થાવ અને બેટા જો નેજે કારી ચકલી થઈને બેહી નો આવું ને એ તેની તો મને ઝાપાવાળી મેરડીને ખોટ લાગી જાય. જય ઝાપાવાળી, જય ઝાપાવાળી. મારી ઝાપાવાળી મેરડી હોય કે મારી ચોકવાળી મેરડી હોય, દિનેશભાઈ એ કદાચ છે ને વિધાતા એ કર્મમાં કારા લેખ લખ્યા હોય પણ બેટા તારા વિધાતાના તો લેખ નો બદલી નાખું અને જો વિધિના વિધાન નો બદલું ને એ તેની તો મને ઝાપાવાળીને મને ખોટ લાગી જાય. એટલે આપણો કવિ કહેતો હોય લોકોની રે લાગી ઝાપાવાળી મેરડીના નામની, લોકોની રે લાગી ઝાપાવાળી મેરડીના નામની. લોકોની રે લાગી ઝાપાવાળી મેરડીના નામની. જય ઝાપાવાળી, જય ઝાપાવાળી.
કોઈ જાદુગરા કોઈ ઊંડવી નરમને જાપા વારી ને બતાવો બતાવો કોઈ વરતિયા માંગા જાદુગરા વૈદાગરા અને કોઈ ઊંડવી નર જાગે અને બેટા જો વૈદાગરાની વૈદા જો હાલવા દઉં અને અડદના દાણા મંત્રીને ઘા કરે અને એના ફૂલડા બનાવીને મારા મંડળના પહોળામને નો વધાવું ને તેથી તો માથકના સાપે બેઠી મને મેરડીને ખોટ લાગી ભાઈ માથક ગામના સાપે બેઠી હોય ગામનો રખેવાળ થઈને બેઠી છે અને કદાચ મારા માથક ગામ માથે કદાચ કોઈ આફત આવતી હોય અને કદાચ એ આફત મારા માથકના ગામના જો સીમાડાની માલિકા ગરવા દઉં અને બેટા જો એ આફત આડી આવીને ઊભી ન રહું ને તેથી મને ઝાપા વાળીને મને ખોટ લાગી જાય જહો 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 હા ખાનભાઈ હા